ઘણું નોંધાવ્યો, પરંતુ અત્યારે પોલીસ તેમને પોલીસ સ્ટેશને લઈ ગઈ છે. ક્ષત્રાણીઓ હાલ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, મહિપાલસિંહ મળવા આવ્યા પરંતુ મળવા ન દેવામાં આવ્યા, શું કહેશો? તો એ જ જોવાની વાત છે કે પ્રશાસન કેટલું જોખમી થઈ ગયું છે. મહિપાલસિંહ મકરાણા જે અધ્યક્ષ છે, અધ્યક્ષ ખાલી બહેનોને મળવા આવ્યા કે ચલો સમજાવટથી કંઈ વધતું હોય, પણ બહેનો તો મક્કમ જ છે કે જોહરની જે પરિસ્થિતિ છે. અમારી માંગ એટલી જ છે કે ટિકિટ રૂપાલા સાહેબની ટિકિટ પાછી ખેંચે, બસ એ સિવાયની કોઈ માંગ જ નથી ક્ષત્રિય સમાજની. તો પ્રશાસન શા માટે આ રીતે કરી રહ્યું છે એ જ ખબર નથી પડતી. એમને કયું દબાણ છે કે કયું પ્રેશર છે કે આ રીતે વર્તન કરી રહી છે અમારી સાથે? અચ્છા, આપ મળવા ગયા હતા પ્રજ્ઞાબાને, શું વાતચીત થઈ? પ્રજ્ઞાબા અને ગીતાબા ને જે મારી 5 બહેનો છે, તદ્દન મક્કમ છે, તદ્દન આ પગલે કમ્પ્લીટલી આગળ વધેલા છે ને આગળ વધતા રહેશે. એમને પૂરેપૂરો અમારો ભાઈઓનો અને બહેનોનો પૂરેપૂરો સાથ સહકાર છે. બિલકુલ, આપ જણાવો કે જે પ્રકારે મળવા ગયા પરંતુ મળવા ન દેવામાં આવ્યા, આપ આ મુદ્દાન કરી દીધું, ક્યાંક નારાજગી પણ હતી ક્ષત્રાણીઓમાં કે જે રીતે અટકાયત કરી લેવામાં આવી? અમે જામનગરથી સ્પેશિયલ ક્ષત્રાણી બહેનો અમારી જોહર કરવા ગઈ હતી, એટલે અમે સ્પેશિયલ એ લોકોને સમજાવવા જઈવા હતા કે છે ને અત્યારે જોહર કરવાની જરૂર નથી, હજી આપણી પાસે ચાન્સ છે કે આપણે રૂપાલાભાઈની ટિકિટ રદ કરાવી શકશે. પણ અહીંયા આવીને બહેનોએ અમારામાં જોર જગાડી દીધો છે, હવે અમે પાછળ નથી હટવાના. જો જોહર કરવાની અત્યારે 5 ક્ષત્રિયાનો તૈયાર થયા છે, પણ હજી જરૂર પડી તો અમે પણ જોહર કરશું, કેમ કે પ્રશાસનો અમારા જે અત્યારે વિરોધી ચાલે છે ને બધું ઇગ્નોર કરે છે. અત્યારે અમારા મકરાણા સાહેબ જે રાજસ્થાનથી મક્ત લેડીઝોને સમજાવવા આવ્યા હતા, એને અમારા ક્ષત્રિયાની બહેનો સુધી પહોંચવા નથી દીધા, એટલે આ બહુ અન્યાય થાય છે અમારી યારે, જેના ફક્ત હું એક નહીં અમારા ક્ષત્રિયાની બધા રાજપૂત ભાઈ બહેનો બધા અવાજ ઉઠાવશે. બિલકુલ, તો ક્ષત્રાણીઓ છે અન્ય જે લોકો કે જેઓ તમને અત્યાર સુધી મનાવવા માટે આવી રહ્યા હતા, ક્યાંક જોહર ન કરે તે માટેનો પ્રયત્ન કરવામાં આવ્યા હતા, પરંતુ હવે તેઓમાં પણ નારાજગી છે અને ક્યાંક ચિમકારી તેઓ પણ ઉચ્ચારી રહ્યા છે, તેઓ પણ ચિમકી ઉચ્ચારી રહ્યા છે કે ક્યાંક જો મામલો ન ઠાડે પાડે સરકાર અને તેમની જે માંગણી છે એ પૂરી ન કરવામાં આવે તો આગામી સમયમાં માત્ર 5 નહીં પરંતુ વધારે જે બહેનો છે તેઓ પણ, વધારે જે બા છે સત્રાણીઓ છે તેઓ પણ આ મામલે વિરોધ નોંધાવશે અને પોતે પણ આગળ વધીને આ ચીમકી છે તે ઉચ્ચારશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપ્નેશ્વર માંઝી, 24 કલાક અમદાવાદ. તો રાજકોટ ભાજપના ઉમેદવાર રૂપાલા એક